હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ કુંજલ્સ કિચન। આજે આપણે એકદમ સોફ્ટ એવી રવાની બરફી બનાવવાના છીએ, જે ચાસણી વગર અને એકદમ સરળ માપથી બનીને તૈયાર થાય છે। તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ। તેના માટે એક વાસણમાં અડધો કપ ઘી લીધું છે અને તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો અને એ વાટકી પ્રમાણે જ પછી આગળના બધા માપ લેવાના છે। ઘી ગરમ થાય એ પછી તેની અંદર આપણે 1 કપ રવો લઈએ છીએ। તો રવાને હવે આપણે ધીમા ધીમા ગેસે શેકતા જવાનું છે। તો આ બરફીને તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો અને એકદમ ટેસ્ટી બને છે। તહેવારોના સમયમાં જો તમારે ઝટપટ કંઈ બનાવવું હોય તો આ બરફીની રેસીપી એના માટે પરફેક્ટ છે। તો જોઈ શકાય છે કે 5 થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને રવામાં કલર ચેન્જ થવા માંડ્યો છે। રવાને આપણે હલકો બદામી કલરનો આ રીતનો શેકી લેવાનો છે। હવે તેમાં 2 ચમચી કાપેલી બદામ નાખીશું અને બદામને પણ રવા સાથે શેકી લઈશું। તો 1 થી 2 મિનિટ જેવું બદામને પણ આપણે શેકી લેવાની છે। હવે તેની અંદર અડધા કપ જેટલું દૂધ નાખવાનું છે અને દૂધ નાખતા વખતે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। એ પછી દૂધને રવા સાથે મિક્સ કરી લેવાનું છે અને ફરીવાર ગેસ ચાલુ કરીને થોડી વાર સુધી મિક્સ કરતા રહેવાનું છે। હવે તેની અંદર 1 કપ જેટલું કન્ડેન્સ મિલ્ક લઈએ છીએ। તો જેટલો આપણે રવો લીધો હતો એટલા જ પ્રમાણમાં આપણે કન્ડેન્સ મિલ્ક લેવાનું છે। તો આ લેવાથી આપણા બરફીમાં જો આપણે માવો નહીં નાખીએ તો પણ બરફી એકદમ સરસ બનીને તૈયાર થાય છે અને પ્રપોર્શન પણ એકદમ ઇઝી છે, તો તમે સહેલાઈથી યાદ પણ રાખી શકશો। હવે આપણે મિશ્રણને સતત હલાવતા જવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું, નહીંતર મિશ્રણ નીચે ચોંટી જશે। તો થોડી વાર પછી તેની અંદર આપણે અડધા કપ જેટલું છીણેલું ટોપરું લીધું છે। તો તૈયાર ટોપરું છે, તમારી પાસે જે હોય એ તમે યુઝ કરી શકો છો। જોઈ શકાય છે કે આપણું મિશ્રણ ઘટ્ટ થવા લાગ્યું છે। હવે કિનારીઓ પરથી ઘી છૂટું પડવા લાગ્યું છે। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેની અંદર અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખીશું અને ફરીવાર બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું। તો આટલું ઘટ્ટ થાય મિશ્રણ ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે અને આટલી બરફી બનાવતા મને 10 થી 12 મિનિટનો ટાઈમ લાગેલો છે। હવે બરફીના મિશ્રણને આપણે એક પ્લેટમાં કાઢીને સેટ કરી લઈશું અને ઉપરથી સરફેસ આ રીતે એકદમ સરસ સ્મૂથ કરી લેવાની છે। હવે તેની ઉપર કાપેલી બદામ ભભરાવીશું। તો આની સાથે તમે પિસ્તા પણ લઈ શકો છો અને ફરીવાર આપણે સ્પેચ્યુલાની મદદથી થોડું પ્રેસ કરી દઈશું, જેથી બદામ બરફી સાથે સરસ સ્ટીક થઈ જાય। એ પછી 10 મિનિટ પછી આપણે બરફીને આ રીતે પીસ પાડી લઈશું। તો તમને જેવા ગમે એ પ્રમાણે તમે પીસ પાડી શકો છો। એકવાર બરફીના પીસ પડાઈ જાય એ પછી આપણે બરફીને અડધી કલાક સુધી રેસ્ટ આપવાનો છે। એ પછી આપણી બરફી બનીને તૈયાર છે। તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો। સાથે મારા વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક યુ।